अरवली जिल्लामां कोरोना रसीकरणनो प्रारंभ मोडासा भिलोडा अने धनसुराना आरोग्य केन्द्र पर रसीकरणनी शुरुआत। मोडासामां शहरी प्राथमिक आरोग्य केन्द्र खाते COVID-19 रसीकरणनी प्रारंभ। गुजरात विधानसभाना पूर्व अध्यक्ष रमणलाल वोराए रसीकरणनो कराव्यो प्रारंभ। प्रथम रसी अरवली नायब आरोग्य अधिकारी कौशल पटेले लीधी रसी। आजे जिल्लाना 300 सरकारी अने खानगी आरोग्य केन्द्रना कर्मचारीओने अपाशे रसी। जिल्लामां कुल 10,340 आरोग्य कर्मियों ने अपासे कोरोना नी रसी। अरवली जिला मा फाड़वाया छे कुल 12,640 वायल रसी ना डोज। सारी रीते जाणीए छे के छेल्ला एकाद वर्ष थी समग्र दुनिया नी अंदर COVID-19 नी अंदर आखो दुनिया फसायेली छे। अनेक देशों में આપણે બધા જોઈએ છીએ કે ખૂબ મોટા પ્રમાણમાં અમેરિકા જેવા દેશોમાં તો કોરોનાનો મૃત્યુઆંક પણ ખૂબ મોટો છે। આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વના કારણે સમયસર લોકડાઉન થયું અને લોકડાઉનના કારણે એનો લાભ ભારતવર્ષના તમામ નાગરિકોને મળ્યો। આ સમયગાળા દરમિયાન જે જે લોકોએ સારી કામગીરી કરી એ બધાને દેશની જનતાએ એમને સમર્થન પણ આપ્યું, ટેકો પણ આપ્યો, એમના કામની સરાહના પણ કરી। આજે એ સમય આવ્યો છે કે એકાદ વર્ષ પછી આપણા દેશમાં જ બનેલી કોરોના વેક્સિન કે જેનો આજે આપણે શુભારંભ કરી રહ્યા છે, ગુજરાત સરકારના માધ્યમથી તમામ PSC સેન્ટરો પર આજથી આ કાર્યક્રમ શરૂ થાય છે। આ કાર્યક્રમની અંદર જેની જેની પાસેથી નોંધણી નહીં થઈ છે, જેના નામ સરનામાં છે, એવા આજથી જ લગભગ 12,000 કરતાં વધારે લોકો મોડાસાના આ સેન્ટર ઉપરથી થશે। આવું જ આખા દેશમાં થવાનું છે। આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું પ્રમાણે 3 કરોડ કરતાં વધારે લોકોને આનો લાભ મળવાનો છે। દુનિયાના અનેક દેશો એવા છે કે જેની વસ્તી જ 3 કરોડ નથી, માત્ર 3-1 દેશ એવા છે કે જેની વસ્તી 3 કરોડથી વધારે છે। પરંતુ આટલું મોટું અભિયાન જ્યારે ભારત સરકારે કર્યું છે ત્યારે ગુજરાત સરકારનો એમાં સહયોગ છે, ત્યારે આપણે સૌ ઈચ્છીએ કે ગુજરાતના નાગરિકો આમાં પણ કેટેગરી પાડી છે, તમે બધા જાણો છો, જે લોકો આ કામ સાથે સંકળાયેલા છે, કે ડૉક્ટર છે, નર્સિસ છે, સફાઈ કર્મી છે, પોલીસ કર્મચારી છે, જેની સાથે સીધો સંપર્ક છે એ લોકોને પહેલી પ્રાયોરિટી આપવામાં આવશે। ત્યારબાદ સિનિયર સિટીઝન જેને કહી શકાય એમને આપણે આપવાના છીએ। ત્રીજા તબક્કામાં સિનિયર સિટીઝન એટલે 50 વર્ષથી નીચે પરંતુ કોઈ ગંભીર બીમારીઓથી થાય છે એનો ત્રીજો તબક્કો છે, અને બાકીના તબક્કામાં બાકી રહેતા બધા લોકો આ કામગીરી સમયસર ચાલુ થઈ છે, સમયસર પૂરી થઈ જાય। બીજા 28 દિવસ હતી એટલે લગભગ 1 મહિના પછી બીજી વખતનો આ કાર્યક્રમ થશે, અને આપણે મકર સંક્રાંતિના પર્વ પછી જ્યારે એકત્ર થયા છે ત્યારે પરમ કૃપારૂપ પરમાત્માને આપણે એ પણ પ્રાર્થના કરીએ કે માત્ર ગુજરાત નહીં સમગ્ર ભારતવર્ષ અને દુનિયાની અંદર પણ જે આપત્તિ આવી છે કોરોના કાળની, એ આપત્તિમાંથી સૌ ઉગરે, પ્રભુ સૌને સાજા તાજા રાખે એવી આ તબક્કે આપણે બધા જ પ્રાર્થના કરીએ છીએ। આ તબક્કે આ કાર્યક્રમમાં હાજર રહેલા તમામ લોકો અને વિશેષ કરીને રાજ્ય સરકારની કોરોના વેક્સિનની આ કામગીરી કેવી રીતે કરવાની, કેમ કરવાની, કોણે ક્યારે લેવાનું, આ સૌથી મોટું કામ એ મીડિયાકર્મીઓનું છે જે આપણે કામ કરી જ રહ્યા છો, એટલા માટે આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ। અને રાજ્ય સરકારના આ પ્રયાસોના કારણે લોકો સુધી, જનજન સુધી સાચી માહિતી તમારા થકી પહોંચે તો લોકોને લાભ થશે એટલી અપેક્ષા અને અભ્યર્થના સાથે બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ। GDC ન્યૂઝ સાથે ઋતુલ પ્રજાપતિ, અરવલ્લી।